હેલો ગાઈઝ, વેલકમ ટુ માય ન્યૂ બ્લોગ્સ. હા, મંત્રને દાખલા શીખવાડે છે. ગણિતનું પેપર છે આજ. જોવો તમે જોવો ત્યાં જોવો એ પેટીમાં શું કરે છે એ જોવો પેટીમાં બેઠો છે ઊભો થા એમ નીકળતો બારો પેટીમાંથી એક્ઝામ દઈને વહી આવ્યો છે મંત્ર કેવું ગયું પેપર ગણિતનું હતું ને હરખા દાખલા ગણ્યા છે 2:15 થવા એવા છે હવે ભાઈ કાલે હેનું પેપર છે કમ્પ્યુટર તો કોમ્પ્યુટરની તૈયારી કરવાની છે ને તો કેટલા પેપર બાકી રહ્યા ટાઈમ ક્યાં ક્યાં કમ્પ્યુટર પછી પૂરી પરીક્ષા પછી ગાઈઝ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરજો. બાય.